thinking to get married this year for sure. અરેન્જ મેરેજ? મને એવું લાગે છે કે મેરેજ ઇઝ સપોઝ ટુ બી વિથ અ પર્સન જેની સાથે તમે ઓપનલી બધી વાત કરી શકો વિધાઉટ ફિલ્ટર, જ્યાં તમને એવું નહીં લાગે કે મેં આવું કર્યું તું કેવું વિચારીશ તો તું મને ફરી સંભળાવીશ. જે બીક ના હોય ને જ્યાં આગળ, અને લાઈક જ્યાં મને એવું લાગે છે કે હું જે કહું છું તું સાંભળે છે ને એ સમજે છે, તારા હંકારો નથી જોઈતો મને પાછો કે હા મેં સાંભળ્યું, પણ મને એવું થાય કે તે સાંભળ્યું. એક્શનથી ખબર પડવી જોઈએ કે મેં કીધું રજીસ્ટર થઈ છે એ વાત. યા આઈ ડોન્ટ વોન્ટ કે એવરી ટાઈમ યુ સે આઈ એમ વિથ યુ, આઈ એમ વિથ યુ, આઈ એમ વિથ યુ. આઈ વોન્ટ કે આઈ ફીલ યુ આર વિથ. કે ઘણીવાર કેવું હોય કે તમે કોઈની બાજુમાં બેઠા હો પણ તો તમે એકલા જ હો. I don't want that. I have seen beautiful relationship and I have seen worst relationship. So I definitely feel like કે એવા વ્યક્તિ જોડે બેસવું જોઈએ કે જેના જોડે તમે બંને ચૂપ પણ બેઠા હો તો તમારી વાતો ચાલતી હોય. લાઈક અરે વાહ. એટલે એવું કહેવાય ને કે બાંધવાની જરૂર નથી. ગુજરાતીમાં કહીએ તો હરેક વાત પણ ઝઘડી જ લેવું, લડી જ લેવું નહીં. ના ગમ્યું કહી દીધું, ઓકે હવે નહીં થાય, ચલો હવે નેક્સ્ટ શું કરવું છે.